નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં પીસના ઉપર ફરમો મૂકીને લીટા કરીને આપણે કઈ રીતે કટિંગ કરવું તે શીખીશું અને સાથે સાથે તમે પણ ફરમો રાખી અને પીસ ઉપર લીટા કરતા જજો, જેથી કટિંગ વખતે તમને સરળતા રહે। તમે જોઈ શકો છો આપણે ફરમો મૂકી રહ્યા છીએ અને સાથે સાથે લીટા કરી રહ્યા છીએ। તે જ રીતે તમારે પણ ફરમો મૂકવાનો છે અને લીટા કરવાના છે। આગળ આપણે જોઈએ। હવે મિત્રો આપણે ફરમો મૂકીને તમામ લીટાઓ કરી નાખ્યા છે અને હવે આપણે કટિંગ કરીશું। જો આ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ કટિંગ કરતું જવાનું છે।